નમસ્કાર મિત્રો, અનસોલિડ ફૂડ્સમાંથી હું છું મીતા. આજે આપણે એકદમ ક્રિસ્પી અને ગરમા ગરમ હેલ્ધી નાસ્તો બનાવીશું. પાલક, બેસન અને ઘરમાં રહેલા રૂટીન મસાલામાંથી જ આ પાલક વડી બની જાય છે. આજે આપણે તેને ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ રહે એ રીતે બનાવીશું. તો ચાલો શરૂ કરીએ. બેટર બનાવવા માટે અહીં આપણે થોડી મોટી સાઇઝનું અને આ રીતે થોડું પહોળું હોય એવું વાસણ લઈશું. મેજર કપથી માપીએ તો આ 1 કપમાં 100 ગ્રામ જેટલું બેસન આવે છે. તો અહીં આપણે 2.5 કપ એટલે કે 250 ગ્રામ જેટલું બેસન લઈશું. મીઠું આપણે સ્વાદ પ્રમાણે લઈશું. આ 5 ગ્રામની ચમચી છે, હું અહીં 1.5 ચમચી જેટલું એડ કરી દઉં છું. અડધી ચમચી હળદર અને સાથે 2 ચમચી જેટલું લાલ મરચું એડ કરીશું. 2 પિંચ હિંગ એડ કરીશું. અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને 1 ચમચી જેટલો અજમો આ રીતે આપણે હાથથી મસળીને મિક્સ કરી દઈશું. અને લોટની અંદર જ અહીં આપણે 2 ચમચી જેટલા તલ પણ એડ કરી દઈશું. પાલક થોડી તુરી હોય છે એટલે એનો ટેસ્ટ બેલેન્સ કરવા માટે આમાં આપણે ખટાશ અને ગળપણ બંને એડ કરીશું. હું અહીં 1 ચમચી જેટલી ખાંડ મિક્સ કરી દઉં છું અને સાથે 1 નાનું લીંબુ આપણે આમાં નીચોવી દઈશું. આમાં લીંબુ નીચોવશો તો એનાથી શું થશે કે લીંબુના કારણે પાલકના પાત્ર છે એ બહુ કાળા નહીં પડે, એકદમ લીલા જ રહેશે. હવે આમાં જરૂરિયાત મુજબનું પાણી એડ કરીને અહીં આપણે થોડુંક મીડિયમ થીક બેટર બનાવીશું, જે એકદમ જાડું પણ નહીં હોય અને બહુ એકદમ પાતળું અને રની પણ નથી બનાવવાનું. આમાં આપણે બિલકુલ ઈનો કે સોડા નથી નાખવાના, એટલે બેટર જો એકદમ થીક રાખીશું તો એનાથી પાલક વડી થોડી કડક બનશે. એટલે અહીં આપણે મીડિયમ થીક બેટર બનાવીશું. બેટર જો એકદમ ઢીલું બની જશે તો એનાથી પણ પાલક વડી બરોબર ફૂલશે નહીં, અને બેટર જો એકદમ ઢીલું હશે તો એને ચડતા પણ થોડી વધારે વાર લાગશે અને એકદમ ડ્રાય નહીં બને, એ થોડી ચીકાશવાળી બનશે. એટલે બેટર બનાવો તો અહીં તમારે ખાસ એક વસ્તુનું ધ્યાન રાખવાનું કે બહુ પાતળું પણ નહીં રાખવાનું ને એકદમ જાડું પણ નહીં બનાવવાનું. આને ઢાંકીને આપણે 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. અહીં જો તમારી પાસે સમય ના હોય તો બેટર બનાવી લીધા પછી તરત જ તમે એમાંથી પાલક વડી બનાવી શકો છો. અહીં તમે 10 મિનિટનો રેસ્ટ આપશો એટલે બેસનમાં જે લમ્સ હશે એ જતા રહેશે અને બેટર એકદમ સ્મૂથ બની જશે. લીલા મરચાં અને આદુની પેસ્ટ આપણે 2 ચમચી જેટલી મિક્સ કરી દઈશું. તો આ રીતે બેટર તૈયાર થઈ જાય પછી હવે આમાં આપણે પાલક મિક્સ કરી દઈશું. અહીં આપણે જેટલું બેસન લીધું હોય એટલી જ કે પછી એના કરતાં થોડી વધારે આમાં પાલક મિક્સ કરવાની છે, તો પાલક વડી એકદમ સોફ્ટ બનશે. અહીં મેં એક બંચ અરાઉન્ડ 250 ગ્રામ જેટલી પાલક લીધી છે અને એને મેં આ રીતે કાતરથી કાપી લીધી છે. પાલકને પાણીથી ધોઈ લીધા પછી પાણી બધું જ નિતારી લેવાનું છે. આમાં જો સહેજ પણ પાણી હશે તો આ બેટર છે એ થોડું વધારે ઢીલું થઈ જશે. અહીં તમે બેસન કરતાં પાલકનું પ્રમાણ થોડું વધારે રાખશો તો એનાથી પાલક વડી એકદમ સોફ્ટ બનશે અને એનો કલર પણ એકદમ લીલો બનશે. આની અંદર આપણે બિલકુલ સોડા કે પછી ઈનો મિક્સ નથી કરવાનું. સોડા મિક્સ કરવાથી પાલકનો કલર છે એકદમ કાળો પડી જતો હોય છે. ઈનો કે સોડા વગર બનાવી લેશો તો પણ આ વડી એકદમ સોફ્ટ જ બનશે. હવે એક બાજુ ગેસ પર આપણે સ્ટીમરમાં પાણી ઉકળવા માટે મૂકી દઈશું અને પાણી ઉકળે ત્યાં સુધીમાં જે ટ્રે કે પછી થાળીમાં તમારે ખીરું પાથરવાનું હોય એને આપણે તેલથી આ રીતે બરોબર ગ્રીસ કરી દઈશું. તો અહીં તમે બેટરની કન્સિસ્ટન્સી જોઈ રહ્યા છો, આ પ્રમાણે આપણે બેટર બનાવવાનું છે. હું અહીં બધું જ બેટર એક જ પ્લેટમાં લઈ લઉં છું. આનાથી પાલક વડીના પીસ છે થોડા જાડા અને દળવાળા બનશે. પણ જો તમારે થોડી થીન પાતળી પાલક વડી બનાવી હોય તો અહીં બેટરને તમે 2 પ્લેટમાં ડિવાઈડ કરીને પછી પણ સ્ટીમ કૂક કરી શકો છો. અહીં તમે આવી 2 પ્લેટ બનાવી હોય તો એ બંનેને તમે એકસાથે સ્ટીમરમાં સેટ કરી શકો છો. આ રીતે પાણી બરોબર ઉકળે એટલે આપણે ડીશને સ્ટીમરમાં સેટ કરી દઈશું. હવે હાઈ ફ્લેમ પર આને આપણે 15 થી 20 મિનિટ માટે સ્ટીમ કૂક થવા દઈશું. અહીં મેં હાઈ ફ્લેમ પર 20 મિનિટ માટે આને સ્ટીમ કૂક થવા દીધા છે ને હવે આપણે ખોલીને જોઈ લઈએ. આ બરોબર ચઢ્યા છે કે નહીં એને આપણે એક છરીની મદદથી ચેક કરીશું. જો આ કાચા રહી ગયા હશે તો છરી પર સ્ટીક થશે. અહીં આપણી છરી એકદમ ક્લીન આવી ગઈ છે, મતલબ આ સરસ ચડી ગયા છે. આપણે તેને બહાર લઈ લઈએ. હવે થોડીક વાર માટે આને આપણે ઠંડા પડવા દઈશું. સહેજ ઠંડા થઈ જાય પછી આપણે તેને કટ કરીશું.
તો આ રેસીપી બનાવવા માટે અહીં આપણે પાલક અને બેસન એ બે વસ્તુનો જ ઉપયોગ કર્યો છે. અને બેસન અને પાલક એ બંને ખૂબ જ હેલ્ધી છે. બેસન છે એ પ્રોટીનનો ઉત્તમ સ્ત્રોત છે અને પાલકમાંથી પણ આયર્ન, કોપર, પ્રોટીન અને ઘણા બધા વિટામિન્સ મળી રહે છે, જેનાથી હાડકાં પણ મજબૂત બને છે અને લોહીને શુદ્ધ કરવાનું પણ એ કામ કરે છે. આ રીતે બની જાય પછી બિલકુલ તેલનો ઉપયોગ કર્યા વગર પણ આને તમે ગરમ ગરમ એન્જોય કરી શકો છો. અથવા તો 1-2 ચમચી જેટલું તેલ મૂકીને આને વઘારી લેશો મુઠિયાની જેમ, તો એ રીતે પણ બનાવી શકાય છે. એકદમ સોફ્ટ બનશે. પણ આજે હું તમને એકદમ ક્રિસ્પી પાલકવડી બનાવીને બતાવીશ. તો આને આપણે થોડું તેલ મૂકીને સેલો ફ્રાય કરીશું. એ ટેસ્ટમાં બહુ જ સરસ લાગે છે. અહીં હું તમને એક તોડીને પણ બતાવી દઉં. જુઓ કેટલી સોફ્ટ બની છે. તો આમાં તમે જેટલી પાલક વધારે નાખશો એટલી જ આ પાલકવડી એકદમ સોફ્ટ બનશે. આ વડીને તમારે એકદમ કડક અને થોડી લાલ કલરની બનાવવી હોય તો અહીં તમે વધારે તેલ મૂકીને એને ડીપ ફ્રાય પણ કરી શકો છો. પણ આજે આપણે તેને સેલો ફ્રાય કરીશું. તેના માટે આ રીતે આપણે થોડી પહોળી હોય એવી પેન લેવાની છે. અહીં તમે ફક્ત 2 થી 3 ટેબલસ્પૂન જેટલું તેલ લેશો. એમાં પણ સરસ એકદમ ક્રિસ્પી અને ફ્રાય થઈ જશે. ગેસની ફ્લેમને અહીં આપણે મીડિયમ ટુ હાઈ રાખીશું. બંને બાજુથી એનું ઉપરનું લેયર એકદમ કડક અને થોડું લાલ કલરનું થઈ જાય એ રીતે આપણે તેને ફ્રાય કરી લઈશું. જો તમને પાલક પસંદ હોય તો પાલકની ઘણી બધી રેસિપીસના વિડીયો મેં ચેનલ પર મૂકેલા છે. એ બધી પાલકની રેસિપીની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું. ત્યાંથી તમે ચેક કરી શકો છો. તો આ એકદમ ક્રિસ્પી પાલકવડીને તમે ગરમ નાસ્તા તરીકે તો સર્વ કરી શકો છો. અને ઘરે ગેસ્ટ આવવાના હોય કે પછી કોઈ ફેસ્ટિવલ દરમિયાન તમે ફૂલ ડીશ બનાવી હોય ત્યારે એઝ એ ફરસાણ તરીકે પણ તમે આને સર્વ કરી શકો છો. જુઓ સરસ તળાઈ ગઈ છે. આ રીતે એકદમ કડક થઈ જાય પછી આપણે તેને તેલ નિતારીને બહાર કાઢી લઈશું. તળી લીધા પછી આને આપણે ખસખસ, કોપરાનું છીણ અને કોથમીરથી ગાર્નિશ કરી દઈશું. આને તમે આમચૂરની ચટણી કે પછી ટામેટો સોસની સાથે સર્વ કરો. ખૂબ જ સરસ લાગશે. આઈ હોપ કે આજનો આ વિડીયો તમને ચોક્કસ યુઝફુલ થશે. બીજી એક નવી જ રેસીપી સાથે આપણે ફરી ચોક્કસ મળીશું. થેન્ક યુ.